કેમ છો મિત્રો? આજે આપણે બનાવીશું બહાર જેવી તૂટી ફ્રૂટી, જેનો ઉપયોગ આપણે પાન, કોલ્ડ ડ્રિંક્સ, લસ્સી, આઈસ્ક્રીમ તથા ગોલા જેવી ઘણી બધી વસ્તુઓમાં ગાર્નિશિંગ માટે કરી શકીએ છીએ. તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે અહીંયા એક કાચું પપૈયું લઈશું. ત્યારબાદ ખાંડ, રેડ, ગ્રીન, યલો તથા ઓરેન્જ કલર, લીંબુ અને મીઠું લઈશું. સૌપ્રથમ પપૈયાને પાણીથી સાફ કરી લઈશું. મેં અહીંયા 600 ગ્રામ જેટલું પપૈયું લીધેલ છે. ત્યારબાદ આ રીતે પપૈયાની છાલ અલગ કરી લઈશું. તમે જોઈ શકો છો, મેં અહીંયા પપૈયાની છાલ બરાબર રીતે અલગ કરી લીધેલી છે. હવે પપૈયાને આ રીતે નીચેની બાજુથી કટ કરી લઈશું. હવે આપણે પપૈયાને જે બાજુથી કટ કર્યું હતું તે બાજુથી પપૈયાને 2 પાર્ટમાં કટ કરી લઈશું. ત્યારબાદ વચ્ચે રહેલા પપૈયાના સીડ્સ ચમચી વડે આ રીતે અલગ કરી લઈશું. ત્યારબાદ પપૈયાને આ રીતે બારીક સમારી લઈએ. તમે જોઈ શકો છો, મેં અહીંયા પપૈયાને સરખી રીતે સમારી લીધા છે. હવે આપણે ગેસ સ્ટાર્ટ કરીશું. ત્યારબાદ એક પેન લઈશું. હવે તેમાં થોડું પાણી એડ કરીશું. પાણી થોડું ગરમ થાય એટલે તેમાં પપૈયાના પીસ એડ કરીશું. હવે તેને 8 થી 10 મિનિટ સુધી આ રીતે કૂક થવા દઈશું. 8 થી 10 મિનિટ બાદ ચેક કરતા તમે જોઈ શકો છો, પપૈયાના પીસનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે તેમાં થોડા પ્રમાણમાં લીંબુનો રસ એડ કરીશું અને થોડા સમય માટે કૂક થવા દઈશું.
પપૈયાના પીસને આ રીતે ચેક કરતા જોઈ શકો છો તે સરખી રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે પપૈયાના પીસને સ્ટેનરમાં કાઢી લઈશું. સ્ટેનરમાં કાઢી લીધા બાદ આપણે સેમ પેનનો યુઝ કરી તેમાં 300 ગ્રામ જેટલી ખાંડ એડ કરીશું. હવે તેમાં 1 કપ જેટલું પાણી એડ કરીશું. હવે આપણે ખાંડને પાણી સાથે મિક્સ કરતા રહીશું. ખાંડ સરખી રીતે ઓગળી જાય એટલે આપણે તેમાં પપૈયાના પીસ એડ કરીશું. હવે આપણે આ રીતે સરખી રીતે મિક્સ કરતા રહીશું. તમે જોઈ શકો છો ધીમે ધીમે ખાંડની ચાસણી પપૈયાના પીસ સાથે એબ્ઝોર્બ થઈ રહી છે. 8 થી 10 મિનિટ આ રીતે મિક્સ કર્યા બાદ હવે આપણે તેમાં થોડા જ પ્રમાણમાં મીઠું એડ કરીશું. તેનાથી તૂટી ફ્રૂટીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તમે જોઈ શકો છો ખાંડની ચાસણી પપૈયાના પીસ સાથે એબ્ઝોર્બ થઈ ગઈ છે. હવે આપણે આ રીતે અલગ અલગ બાઉલમાં પપૈયાના પીસને કાઢી લઈશું. ત્યારબાદ તેમાં આ રીતે અલગ અલગ બાઉલમાં અલગ અલગ કલર એડ કરીશું. મેં અહીંયા લીધેલા કલર 2 ટેબલ સ્પૂન પાણીમાં મિક્સ કરેલા છે. પાણીમાં કલર મિક્સ કરવાથી તૂટી ફ્રૂટીમાં કલર સરખા પ્રમાણમાં મિક્સ થઈ જશે. તો ચાલો મિત્રો, આપણે હવે પપૈયાના પીસને કલર સાથે આ રીતે એક પછી એક મિક્સ કરી લઈએ. હવે આ રીતે મિક્સ કર્યા બાદ બધા બાઉલને નોર્મલ ટેમ્પરેચરમાં રાખી દઈશું. એક દિવસ નોર્મલ ટેમ્પરેચરમાં રાખ્યા બાદ તમે જોઈ શકો છો તૂટી ફ્રૂટી રેડી છે. તમને આ તૂટી ફ્રૂટી કેવી લાગી તે જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.